सेना भी तुम्हारी, सेनापति भी तुम्हारा, सेना भी तुम्हारी, सेनापति भी तुम्हारा, झूठ को तुम सच लिख दो ये अखबार भी तुम्हारा, झूठ को भी तुम सच लिख दो ये अखबार भी तुम्हारा। नमस्कार मित्रों, हूं छू तमारो धनजी पाटीदार। शिक्षण नो वेपार थयो छे, आरोग्य नी अंदर वेपार छे, किसानों नी बियारणो तमे डुप्लीकेट आवा मांड्यो। तमे ए तो जो कोई चीज बाकी नहीं, कोई चीज डुप्लीकेट बाकी नहीं। मने तो एवं लागे छे वडाप्रधान ने डुप्लीकेट कोक बीजा बेही गया। तमे जे मोकल्या था ए वडाप्रधान तो शुद्ध नहीं, मन तो कोक डुप्लीकेट बेही गयो होय वडाप्रधान ना हुद्दा उपर, मोदीजी ना चेहरा वालो, मोदीजी ना अवाज वालो, एवं मन तो लागी। आ तो वडाप्रधान आओ तो हतो ज नहीं। तमे नी जे वडाप्रधान ने वडाप्रधान गुजरात ना मुख्यमंत्री ने वडाप्रधान बनावा इच्छता था, अने ये गुजरात ना मुख्यमंत्री हता ने जे वातो करता था, अने तमे नी ने वडाप्रधान ना हुद्दा उपर देश नी जनता ए बेसाड्या, ए तो वडाप्रधान सिद्ध नहीं। मन तो आ डुप्लीकेट ने कही रहा है, एटले तो मी भस्मासुर कीधा। कोई पण व्यक्ति आटली बधी जन समर्थन मिली रही है, 2014 नी अंदर 282 सीटों मिली है, 2019 नी अंदर 303 सीटों मिली है, अने आटली बधी लोकचाना हो, ए व्यक्ति पार्टी ने केवी रीते खत्म करी सके? ए व्यक्ति बीजा भारतीय जनता पार्टी ना जूना नेताओं केवी रीते खत्म करा? पण मने तो एवं लागी रह्यो कि तो नेताओं खत्म कर दीधा हाथ मूकी मूकी, एटले तो मी भस्मासुर कीधा। कोई एवो व्यक्ति बताओ मारी लड़ी जा, कोई एवो व्यक्ति बताओ गुजरात नी अंदर कई एना नाम उपर ज्यारे वडाप्रधान नरेन्द्र भाई मोदी नहीं हो तो एना नाम उपर ए सरकार बनाई सके भारतीय जनता पार्टी, एवो नेता बताओ। अने विकास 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 क्यों विकास? हूं मानवा तैयार छू, पण बे जन नो, एक गौतम भाई अदाणी नो अने एक जय श्याम, क्यों विकास? अच्छे दिन आए पण बे जन्ना। 25 लाख करोड़ रूपया पूंजीपतियों नो देवो माफ कर दीधो। आंकड़ो तमे खाली लखो ने तो ए तमारे बे दिवस तो लगता है, अने स्लेटो नानी पड़े, नोटबुक होय दिए नानी पड़े, अने पैसा तो 25 लाख करोड़ तमे जोई जो ने भेगा तो भल भलो ने एटेक आई मरी जाए एटली रकम थाय। एक आखी रेलवे भराय। आ परषोत्तम रूपाला जेवू नहीं, ये डायरा कलाकार जेवी वात नु नहीं करतो, ये जे डायरा कलाकार रहे परषोत्तम रूपाला जी एमनी वात है, 4 डंपर भरो 1.76 लाख करोड़ मो, पण 25 लाख करोड़ मो चेटलो डंपर भरो ए परषोत्तम रूपाला जी नहीं बोल्यो, 25 लाख करोड़ मो केटलो डंपर भरो है ये नहीं बोल्यो, 1.76 लाख करोड़ जे कंपाउंड थयुं नहीं 2G स्पेक्ट्रम नु, ये कंपाउंड ना रूपिया चेटला डंपर भरो है ये परषोत्तम रूपाला जी बोल्यो। आ सिस्टम चाली रही है देश नी अंदर, किसानों नु बियारण डुप्लीकेट। तमे एक विचार करो, किसान इने कुदरत मारे तो किसान कोई दाड़ रोयो नहीं हो, इने गाय खाए, चोर खाए, मोर खाए, फलाणू खाए, ढीकणू खाए, कोई दाड़ रोवा नहीं, अने एटला होशे होशे चलो इने आगळनी आ सीजन निष्फळ जई, आ पाक निष्फळ गयो, डरशे नहीं किसान फरीथी, कारण के जगत नो ताक ए मण कणमो थी मण पैदा करवा वालो, ये कोई दाड़ डरे नहीं, अने कोई दाड़ हिम्मत पण ना हारे, अने ये जगतना तात ने एटली आशा राखीने बैठो होय के चलो गई वखत नो गई सीजन नो मोल आपणो बगड्यो तो आ सीजन नो मोल आपणे सारो एवो पकवीशुं, ध्यान राखीशुं, आ करीशुं तीय करीशुं, अने ए बियारणी नुं खोटुं आई जाय, जूठुं मतलब खोटुं मतलब डुप्लीकेट, अने ये किसान बधी मजूरी करी अने बियारण ज्यारे जोतो छे वावस अने पछी एनो पाक उगतो ज नथी त्यारे किसान ની વેદના શું થતી? એટલા માટે હું કહું છું મોદીજી
તમારા કર્મોનો હિસાબ થશે. કુદરતના ગેરકર્મોનો હિસાબ થાય. જગતના તાતની મારા જગતના તાતની હાથેડી દુભાઈ રહી, લાગણીઓ દુભાઈ રહી, દેશની જનતા ગુજરાતની જનતા ડુપ્લિકેટ દૂધ પી રહી, પનીર ખાઈ રહી, માખણ ખાઈ રહી, યુવાનો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી, જગતના તાત સાથે છેતરપિંડી કરવામાં આવી રહી, બિયારણો ડુપ્લિકેટ, દવાઓ ડુપ્લિકેટ, ખાદ્ય ચીજો ડુપ્લિકેટ, અને વિશ્વમાં ડંકો જેવી રીતે કોણ વગાડે, કોણ વગાડે? 56 ઇંચ કા સીના હૈ, ઝૂઠ બોલ કે જીના હૈ, શરીર મેં દમ નહીં, હમ કિસી સે કમ નહીં. જાગો મિત્રો, એક એક સવાલ કરવો પડશે. ટૂંક જ સમયની અંદર મિત્રો સરદાર બની અને તમારે બધોય લડવું પડશે. સરદાર બનવું પડશે. મોંઘવારીના સરદાર, મોંઘવારી સામે લડવાવાળા સરદાર, બેરોજગારી સામે લડવાવાળા સરદાર, નકલી બિયારણો સામે લડવાવાળા સરદાર, નકલી દવાઓ સામે લડવાવાળા સરદાર, શિક્ષણની અંદર જે ચાલી રહ્યું છે ભાઈ, નીતિઓ, ભ્રષ્ટાચાર, પેપરો લીક થયો, વેપાર નીતિ જે ચલાવવામાં આવી રહી છે, આરોગ્યની અંદર, આ બધો સામે લડવાવાળા સરદાર એક એક ઉભા કરવાના. અને ગુજરાતની અંદર ટૂંક સમયની અંદર સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ હરેક ગામ ફરશે, હરેક લોકોને મળશે અને બોલવાની. જમીન ઉપર ગ્રાઉન્ડ લેવલ બોલ ભાઈ. અમે બહુ બોલ્યા, હવે તમારી શું રીતના બોલો? તમે તમારા મનની વાત કરો, તમારા દિલની વાત કરો, અને તમારા દિલની વાત મનની વાત કરવાવાળા સુધી પહોંચાડવાની. નાકમો દમ કરી દેવાનો મનની વાત કરવાવાળાના. હર રોજ રાત્રે સુવા એટલે ગુજરાતના એક એક વ્યક્તિનો, હરેક ગુજરાતીઓનો અવાજ, એમની દર્દ પીડા, એમની વેદનાઓ એ મનની વાત કરવાવાળા વ્યક્તિના કાનમાં ગુંજવી જોઈએ, એને સપનો આવવો જોઈએ, અને નાકમાં દમ કરી દેવા. અને ગુજરાત જે ડેમો લઈને ચાલ્યા હતા ને એનો પર્દાફાશ કરી દેવા. મોટેરા સ્ટેડિયમ તો નામ બદલવાનું જ છે, અને એ વ્યક્તિ પોતે જેને બદલાયું, જેને બદલ્યું નામ સરદાર પટેલ સાહેબનું, એ જ પોતે એનું નામ બદલીને ફરીથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું લખાઈ દે છે. એક એક દિવસ છોડવા. દિવાળી મનાવી લો, આનંદ કરી લો, જે થોડા ઘણા ફટાકડા સુસુરિયો થાય કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આપણે જ છીએ, આપણાથી જ સરકાર, આપણાથી જ મોદીજી છે, આપણે મોદીજીથી નથી. આ મગજમાં બેહાળી દો, મોદી એટલે ભારત નથી, મોદી એટલે ભારત નથી. આ સાબિત કરી દેવાનું. બધું ડુપ્લિકેટ. હું તો કઉ છું, મને તો વડાપ્રધાને ડુપ્લિકેટ લાગવા માંડ્યા. વડાપ્રધાને ડુપ્લિકેટ, આપણે જે ચૂંટીને મોકલ્યા 2014માં એ વડાપ્રધાન છે જ નહીં. વડાપ્રધાન ડુપ્લિકેટ, મને તો એવું લાગી રહ્યું. તમને લાગે આ વડાપ્રધાન હાલ જે બેઠા છે એવા તો હતા જ નહીં. આપણે જે ચૂંટીને મોકલ્યા, તમે મી જે ભરોસો મૂક્યો, ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વ્યક્તિ ઉપર જે ભરોસો મૂક્યો, એ વ્યક્તિ અત્યારે જે વડાપ્રધાનમાં બેઠા છે એ વ્યક્તિ છે? મને તો ડુપ્લિકેટ લાગે. હા, એ સીઆર પાટીલે સ્વીકાર્યું. વસરામભાઈ સોલંકી કહે છે કે સીઆર પાટીલે એમને સ્વીકાર્યું જાહેરમાં, હું અમારી પત્નીથી ડરું. ભાઈ સારું કર્યું તમે પત્નીથી ડરો. મુખ્યમંત્રી, અમારા મુખ્યમંત્રી પાછા, અમારા મુખ્યમંત્રી એ પત્નીથી ડર્યો, હું પણ ડરું છું, અને માયાભાઈ આહિરે ડરે છે. એટલે પત્નીથી શું કામ ડરવું જોઈએ? ખોટું કરીને આવ્યો તમે? તમે એવું કોઈ ખોટું કર્યું તો પત્નીથી ડરવું જોઈએ? તમારે કોઈ બીજો કોઈ લોચો હા તે પત્નીથી ડરવું જોઈએ? પત્નીથી શું કામ ડરવું જોઈએ?
पत्नी थी तो प्रधानमंत्री जी डरता नहीं, प्रधानमंत्री जी डरे हो तो पत्नी लई न जाए, पत्नी थी कोई शुकाम डरवू जो, हूं मार पत्नी थी नहीं डरते, शुकाम डरवू जो, खोटू करी हुए तो डरव जो। पत्नी सवाल करता हूं नेता हो, पत्नी पूछो आज चेटू वाड़ू कर लाया जनता नु, चेटलो जन वाड़ू कर दीधु, आज चेटला करोड़ वाड़ू करू, ये ओसू लाय मार पत्नी चौक बोला को ओसू वाड़ू कर, काल तो आटला नु वाड़ू कर, काल तो आटला नु बोलू कर आता रहता वस्ती, आज चम ओसा लाया तो बल डर मार पत्नी मन डर, हूं डरू मार पत्नी, मारे कोई खोटू काम करव नहीं, मारे कशु करू नहीं, हूं शुकाम मार पत्नी थी डरू, अन कोहे शुकाम डर, कारण जीव शुकाम डर, शु निवेदनों आप खबर नहीं होती स्टेज पर, ते डरो तमारा के, तमे डरो पत्नी थी, जनता ने शू भलू करवाना हो भाई, जनता ने शू भलू करवाना हो, तमे मुख्यमंत्री पत्नी थी डर, मुख्यमंत्री नहीं बोले सी आर पाटिल, अमरा मुख्यमंत्री पत्नी थी डर, मुख्यमंत्री तमारा थी डर पत्नी करते तो तमें रोबोट बनाई दीदा मुख्यमंत्री ने आजादी नहीं, गुजरात मुख्यमंत्री चेटला, गुजरात ना मुख्यमंत्री नरेन्द्र मोदी समझवा, अमित शाह समझवा, सी आर पाटिल समझवा, भूपेन्द्र भाई समझवा, आनंदीबेन समझवो, गुजरात ना मुख्यमंत्री चेटला कने समझो, परषोत्तम रूपाला समझवा, ऋषि भाई समझवा, कोण गुजरात तो मुख्यमंत्री कोण, ऑन पेपर तो सर भूपेन्द्र भाई, पण ओरिजिनल कोण, भूपेन्द्र भाई सी आर पाटिल थी डर, एवं बोलवा जरूर थी, पत्नी थी शुकाम डर, भूपेन्द्र भाई तो धार्मिक व्यक्ति, उठमणो करे हो बैंको नो उठल्या घर हो है। ये बता पत्नियों थी डर जेना ऊपर 107-108 केस हुआ है, ये बता पत्नियों थी डर, भूपेन्द्र भाई शुकाम डर, छोकरो आग छोकरी आग पोता पत्नी आग ये लोग डर, भूपेन्द्र भाई शुकाम डर, अन पत्नी थी डर तो मैं कोंगलो कहवा खोटू काम करू है, ये डर शिव राम भगवान नाम सीता माता थी डरता था, शु पार्वती माता थी कृष्ण भगवान अरे भाई महादेव जी डरता था, शु राजपिता महात्मा गांधी जी कस्तूरबा जी थी डरता था, सरदार वल्लभ भाई पटेल साहेब जी इमना पत्नी जी थी डरता था ना, कारण इमनो इतिहास एवो, इमनो काम एवो, इमनो कर्म एवो, जे मानस खोटू करे ए जीनी पत्नी थी ने एमना परिवार थी डर, लोको थी डर, जिन्हे खोटू करव ये डर, बाकी कोई न डर, जिन्हें साचू करव क्या डरव पड़े, शू जलाराम बापा डरता था एमनी पत्नी जी थी, कृष्ण कुमार सिंह जी शू डरता था ना, अने सी आर पाटिल तो डर, इतिहास एवो इमनो एटले डर स्वाभाविक छे, अमे शू का डरी, अने पत्नी थी डरवाड़ो व्यक्ति राजा हुआ इनी पत्नी थी डरतो हुआ ये तमारा राज्य नु कल्याण करी सका, कोई दा करी सका, मन आटलो जवाब आलो, समझवानी बात आज मित्रों, खूब समझो, खूब जागो, अने बरोबर दूध नु दूध अने पानी नु पानी करवानो समय आई गयो, आजे तमे नहीं बोलो तो क्यारे तमे कदीय नहीं बोली सको, तमारा आवनारा भविष्य माटे तमारे बोलवू पड़शे, जसू भाई मोड़ाई या धनजी बापू नी कथा सोबड़ो, मारी कथा जसू तू होबड़ी रह खाली को तो मारा भय रूबरू बाई जो तो हूं तने एवा दाखला आलू न तो तू सुखी थी जाओ, तारू जीवन धन्य थी जाए, तारू जीवन धन्य थी जाए, अहो भाग्य तारो का मारा मारी कथा सोबड़वानु तनु सौभाग्य प्राप्त था, तारो अहो भाग्य ती को कुन करे छी हो को वगर पैसे तनु होबड़वा मारी कथा।
એ તારો અહોભાગ્ય છે. અને મોય ધનજી પાટીદારની કથા વાંભળવી એટલે એ જેને ઘણા ઓછા લોકોને સૌભાગ્ય પ્રાપ્ત થાય. આ તો પિતાજીની જો કથા, આ પિતાજીની કથા જ નહીં, આ તો બધી હાચે હાચું જોયે આમાં તો. અને તું ગમે તે વિષય ઉપર પૂછ, કહી દઉં. અને મર્યાદાઓ થોડી મેં તમને પહેલા ગયા વિડીયોમાં નતું કીધું, બે ત્રણ દિવસ પહેલા હું મર્યાદામાં રહેવા માંગું, કારણ કે મારો વિડીયો ઘણા લોકો જોતા હોય. ઘણા લોકો મને મારી બહેન હોય, દીકરી હોય, બીજી બહેન દીકરીઓ હોય, વડીલો હોય, પરિવારની સાથે ચાલુ મૂકી બધો વચ્ચે જોવું. એટલે જશું મેં આવું બોલવાનું થોડું ઓછું કર્યું તમારે બધો અંગાય. બાકી તમારા ભાઈ જવાબ હતો, લ્યો આપો હડો, તમારા પિતાજીની ભસ્મા સુર કીધા, આપો જવાબ. તમારા ભાઈ હોય તો લ્યો, મરદના બચ્ચા હોય તો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અને અંધભક્તો ગોબર ભક્તો તમારા પિતાજી ભાષણ જેવી જુમલા જેવી વડાપ્રધાન ભસ્માસુરની ભૂમિકામાં હાલશે. ભસ્માસુર રાક્ષસ હતો ને, અસુર, જેનું વરદાન શિવજી આપી હતું. એ વરદાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું ભસ્માસુરનું કોને આપ્યું મને ખબર નહીં, પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે ભસ્માસુર છે. એક એવો નેતા બતાવી દો જેમને વડાપ્રધાનશ્રીએ ભસ્મ ના કર્યો હોય એવો નેતા બતાવી દો. સમજો, તમારે લોજિક સમજવો હોય. તમારા પિતાજી એમ કહે છે કે હું હજી 80 કરોડ લોકોને 5 વર્ષ સુધી મફતનું અનાજ આપું. આ બધી વસ્તુ જશું તમે જ સમજી શકો. અમને તો આમ અંદરથી દિમાગ હલબલી જાય, અમારું શું બોલી જાય આ વ્યક્તિ કે મોદીની ગેરંટી. અંધભક્તો ગોબર ભક્તો તમારા પિતાજીએ તો ગેરંટી આપી દીધી, એ વાત તો હું માનું જ છું, પણ તમારા પિતાજીની ગેરંટી કોણ લે છે? તમારા પિતાજીની ગેરંટી કોણ લે છે? તમારા પિતાજીએ તો 9999 ગેરંટી વાલી અત્યાર સુધી. જેટલો ગિરનાર પર્વતને પગાતી હશે એટલી ગેરંટીઓ તમારા પિતાજીએ આપી, પણ તમારા પિતાજીની ગેરંટી લેવા વાળું કોણ? કે હા ભાઈ આ મોદીની ગેરંટી છે, આ પરિપૂર્ણ છે, હમણાં એમના અમિત છે. આ તમારા કાકા તો સીધું હમણાં કહી દે છે, એ તો ચૂંટણીનો જુમલો હતો. દરેકના ખાતામાં 15-15 લાખ રૂપિયા આવે એટલું વિદેશમાં કાળું નોનું પડ્યું. આ કોણ બોલી દું? તમારા પિતાજી. આ તમારા પિતાજીની જ ગેરંટી હતી કે જવાહરલાલ નહેરુજીની હતી? કઈ ગેરંટી? આ તમારા પિતાજીની 9999 ગેરંટી હોય, પણ તમારા પિતાજીની ગેરંટી કોણ લે છે? રાકેશભાઈ કરમ સત્યમાં રાકેશ જશું બસું ના તો આમ રસ ના લેવાનો હોય. જો રાકેશભાઈ આ જશું કશું તો કોઈ છે નહીં આપણા માટે. આવા જશું જેવા તો 1200 માણસો માર ભાઈ રોડ ટ્યુશન હોય રાકેશભાઈ, અને તમે જાણો જ છો. આવા જશું જેવા તો રોજ માર ભાઈ ટ્યુશન લેવા આવું કે મારે શું બોલવું, અમારે શું કરવું, કયા ટોપિક ઉપર અમારે ચર્ચા કરવી. આ જશીનજી, એટલે હું એમ કઉ છું, આ જસલો પાછો ગોડો. હું એમ કઉ છું કે આગળ ગરીબી હટાવવાની વાત સમજો કોંગ્રેસે કરી હતી, એ નહીં હટાવી. કે તારા બાપાએ શું હટાવી દીધી? તારા પિતાજીએ 80 કરોડ ગરીબ કર્યા. કોંગ્રેસ સરકારમાં તો પામોલીવ તેલ મળતું, ખોડે મળતી હતી, પેટીનું બાકસ મળતું હતું, કેરોસીન મળતું હતું, ચોખા મળતા હતા, ઘઉં મળતા હતા, ચણા મળતા હતા, દાળ મળતી હતી. અને પિતાજી, પિતાજી શું આપી રહે? અને 80 કરોડ લોકો. હવે પિતાજી કોઈ 5 વર્ષ સુધી હું આપો એ હજી એટલે મોમાન ઘેરથી લાવી. તમારા પિતાજી, તમારા પિતાજી ગરીબી શું? તમારા પિતાજી તો ગરીબી હટાવવાની વાત નહીં, ગરીબો હટાવી રહ્યા. કોંગ્રેસે તો ગરીબી હટાવવાની વાત કરી, તમારા પિતાજી તો ગરીબો જ હટાવી રહ્યા. ગરીબો હટાવી દો, ગરીબોનો ઝૂંપડો છુપાવવાનો, ગરીબો હટાવી દો. શરમ કરો. 2014 પછી 80 કરોડ લોકો મફતના અનાજ ઉપર નિર્ભર થયા. 2014 પહેલા હતા. એટલે બાપની, જો બાપ ખોટો હોય ને બાપનું ખોટું કહેતો શીખો. મોનો તમે બાપ, તમે તો હું તમને કહું છું કે તમને 2014 પછી ખબર જ પડી, જન્મ્યા 2014 પહેલા પછી ખબર પડી
મારા પિતાજી દાસ આ તમારી નીતિ છે તમારા પિતાજીની તમને ખબર નથી 2014 પછી તમને ખબર પડી અમારા પિતાજી આ શરમ કરો લે શરમ કરો થોડી પિતાજી ખોટા હોય તો પિતાજીને ખોટા કહેતા શીખવું પડે કે ભાઈ તમે આવી બાપા વાતો ન કરો 2014 પહેલા તો 50-80 કરોડ લોકો મફતના અનાજ ઉપર નિર્ભર નતા 2014 પહેલા અમે લેવા જતા અમે લાયા છીએ કેરોસીને મળતું ખોડ મળતી ચોખા મળતા ઘઉં મળતી દાળ મળતી પેટીનું બાકસનું માચીસનું બંડલે મળતું કેરોસીન મળતું પામોલી તેલ મળતું બધું મળતું ખોડ મળતી અને હળેલા ઘઉં ઘઉં હળેલા આવ્યું હળેલા ઘઉં અને પોતે 8400 કરોડ રૂપિયા વિમાનમાં ફરક મોઘું મશરૂમ ખાય એ ઘઉંની રોટલી બનાવીને ખોય ને ખબર પડે એ ઘઉંનું બાફીને અંદર ગોળને ઘી નાખીને ખોય ને ખબર પડે જેવા ઘઉં આવી 80 કરોડ લોકોને મફતનું અનાજ આપો ચોથી લાવો પૈસા 25 લાખ કરોડ ચોથી લાયા તે માફ કરી દીધા જસલા તમારા પિતાજીના નાકમો દમ કર નાખવાનો સમજી લેજે રાતી સપનો આવો જોયું તેઓ ગુજરાતમાં એક આગાજ કરવા જઈ રહ્યા છે રાતી સપનો આવો જો એક એક ગુજરાતી બોલ છે મેં હું સરદાર હું છું સરદાર એક એક ગુજરાતી બોલ છે મેકઅપ બેકઅપ તૈયાર થઈને 15 કરોડની 8400 કરોડ વિમાનમાં 15 કરોડની ગાડીમાં એ ફરો અને નાકમાં દમ થઈ ગઈ છે દિલ્હી દૂર નથી આવું જનતા જાગી જઈ અમારે હળેલા ઘઉં ખાવાના કિસાનોને ડુપ્લિકેટ બિયારણો ડુપ્લિકેટ દવાઓ આરોગ્ય મોઘું શિક્ષણ મોઘું વેપાર કતલખોનો આ બધું તો હવે નહીં ચલાય બસ હવે તો નહીં ચાલે નાકમાં દમ કરી નાખવાના છીએ તૈયારી જ છે જોઈ લો તમે એક એવો આગાજ થવા જઈ રહ્યો જેની કલ્પના કોઈએ નહીં કરી અને એક એક ગુજરાતી બોલ છે એક એક ગુજરાતી આ ગુજરાત મોડલ બતાવી દઉં આ બંભોલો અને ફુગ્ગો ફૂલાવી દઉં એ ફોડી નાખવાનો 6.5 કરોડ ગુજરાતીઓ ફૂલાયેલા ફુગ્ગાને ટાંકણી બની અને ટાંકણી મારવાના 6.5 કરોડ ગુજરાતીઓ ટાંકણી બનશે અને જે ગુજરાત ડેમોનો જે ફૂલાયેલો ફુગ્ગો ને એને એક એક ટાંકણી મારીને ફુગ્ગાને ફોડી નાખશે આવો આગાજ કરવા જઈ રહ્યા છે એક એક ગુજરાતી ટાંકણી બનશે કશું નહીં ઘેર બેઠા બેઠા બારે નહીં રેલીઓ નહીં એના ઘેર બેઠા બેઠા અને એક એક ગુજરાતી બોલશે તો દેશો પછી જો પછી બારે શોર શરાબા કોઈ સભા રેલીઓ કશું જ નહીં ઘેર બેઠો બેઠો બોલશે ટાંકણી બનશે ઠકટલીને ફૂલાયેલો ફુગ્ગો રહ્યો ને ગુજરાતનો ડેમો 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 કરીને ફૂલાય તો એ ફુગ્ગાને ટાંકણી માર દેશે સોડા બાટલી કી કિંમત તબ તક જબ તક અંદર ગેસ હૈ બોટલ ખુલી આ કરવાનું સમજ્યા જોયા રાખો જસુભાઈ બચાવી લેજો ચલો મિત્રો રમેશભાઈ સોલંકી કહે છે હાલ સરદારની જરૂર છે ગરીબી અને બેકારી દૂર કરવા માટે સરદાર બનવું પડે સરદારની જરૂર કોણ બને પાડોશી સરદાર બની તો પાડોશી ભગતસિંહ બની તમને આઝાદી અપાવે તો એ આઝાદીનો તમે મજા લો તો એનો કોઈ મતલબ નહીં તમારે જાતે સરદાર બનવું છે સરદાર એટલે શું તો મારી લડતનો હું છું સરદાર આ શબ્દ મગજમાં બેસાડી દો વારે ઘડીએ ના મારી લડત હું સરદાર છું
મારા પરિવારના ભાગને હું લડત લડું છું એનો હું સરદાર છું, આવનારા ભવિષ્ય માટે મારા હું લડું છું એનો હું સરદાર છું, મારી લડતનો હું છું સરદાર, મારી લડતના મેરી લડત કા મેં હું સરદાર, આ તમારું બનવું છે. શું કામ નહીં? અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કહેતા હતા, ડરવું તો જીવવું નહીં, જીવવું તો ડરવું નહીં. ડરવું તો જીવવું નહીં અને જીવવું છે તો ડરવું નહીં. ડરો મત, રામકૃષ્ણ પરમહંસજીનો નારો છે. ડરો મત, જો તમે નહીં ડરો તો તમે જે ઈચ્છા રાખ્યો એ તમને મળશે. સમજ્યા? અને એ નારો રાહુલ ગાંધી બોલે, ઘણી વખત હું વિડીયો બોલેલો કે એ નારો કોઈ એમનામ નારો નહીં, રામકૃષ્ણ પરમહંસજીએ સંદેશો આ લેતો દેશની જનતા, ડરો મત, જો તમે નહીં ડરો તો તમે જે માગશો એ તમને મળશે. અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે પણ કીધું છે, જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. આ બધા સંત મહાત્માઓ કહીએ એવી એવી વિભૂતિઓ બધી બોલી જઈએ, કોઈ મજાક નહીં. અને તમારે તો ખાસ તો એ ઓર રાખવાની જરૂર, ભાઈ દેવાયત પંડિતજીની ભવિષ્યવાણી. ચલો હું ખોટો હોઈ શકું, બધા ખોટા હોઈ શકું, પણ દેવાયત પંડિતજી આ અંધભક્તો ગોબર ભક્તો જશુ મોઢને તમે સવાલ કરો કે શું દેવાયત પંડિતજીની ભવિષ્યવાણી ખોટી હતી, શું ખોટું લખ્યું હોય, છતાં પણ એ અંધભક્તો ગોબર ભક્તો નહીં સ્વીકારે. એ દેવાયત પંડિતજીને પણ ખોટા કહી શકે આવા અંધભક્તો ગોબર ભક્તો. અને એ એવા ભક્તો નથી, જયારે પિતાજી નહીં હોય ત્યારે તરત બીજો પિતાજી બનાવી દેવો, આ એમના લોહીમાં છે પિતાજીઓ બદલવા. આવા અંધભક્તો ગોબર ભક્તો, બાપ બદલી દેવો, એ કોઈ દાડો કલ્યાણ ન કરી શકે. જે બાપ બદલા કશું ન કરે, બાપ એક જ હોય. અને માતા અને પિતા બંનેને મિલનથી ઉત્પન્ન થયેલો દીકરો જ સાચો દીકરો. હું મારી માતાનું જ વાહવાહી કરું, પિતાજી નોમ ન દઉં, કોઈ મતલબ નહીં. સમજ્યા તમે? એટલે તૈયાર થઈ જાઓ અને આગાજ થવા જઈ રહ્યો છે. બસ આજે નહીં તો કાલે તમારે બોલવું પડશે, પણ જાગ્યા ત્યારથી સવાર ચાલુ. તું જમે દિવાળી મનાવી લો, આનંદ કરી લો. ચાલુ જશુ જશુ જશુભાઈ બિચારા આચા મજબૂર થઈ ગયા. જશુભાઈ ને અવશ્ય બોલી ન શકે. આ બધું કેવું હોય, અંદર 500 રૂપિયે પેટ્રોલ થાય તો અમે પુરાઈ છીએ, બોલવું સારું લાગે, તમે સમજી લો. હું હોય તો એ ભક્તિમાં ચકનાચૂર કહેવાય, અંધભક્ત કહેવાય, ગોબર ભક્ત, એનું ગોબર અંધભક્ત કહેવાય કે ભાઈ 500 રૂપિયે પેટ્રોલ થશે તો હું પુરાવ. જે માણસો વીરપુર છો અને તમે સદાવ્રતનું ખાતા હોય, બાજુમાં 20 રૂપિયામાં હોટલમાં મળતું હોય તમે ન ખો, અને સદાવ્રતમાં જલારામ બાપાનું એ ખાતા હોય અંધભક્તો ગોબર ભક્તો, અને 500 રૂપિયે લીટર પેટ્રોલ પુરાઈ શકે તમને મોનેમાં આવે? જે શૌચાલયમાં જવાના 5 રૂપિયા ન આપતા હોય, મોય જીક જીક કરતા હોય, એ માણસો 500 રૂપિયે પેટ્રોલ પુરાઈ શકે કોઈ દા? એટલે આ તો પીડી ખાલી લખી દેવાનું અંદર, અમે 500 રૂપિયે પેટ્રોલ થશે પણ મત તો મોદી ને, આવું લખવાનું ખાલી. પણ કોઠિયાની જલેબી ખાવા માટે લાઈનમાં લાગતા હોય, મોદીની સભામાં જોયું ચાર પૂરી થોડું શાક ઉપર હોય, પડી કામ બેઠેલું, પણ એના માટે વલખો મારતા હોય, મોણા 500 રૂપિયે પેટ્રોલ પુરાઈ કે બધા મને એમ આવે? તમને સદાવ્રતનું એ છોડતા ના હોય, પણ આ તો ખાલી બોલવાનું એમ. હા, પ્રકાશભાઈ ઠાકોર, આજે લોકાર્પણ થયેલા ચીકુવાડી બ્રિજ પર એસટી બસ
रिटर्न करवी पड़ी ए जोयमी ए विकास रिवर्स करवो पड़े। तमे जो चीकूवाड़ी सूरत चीकूवाड़ी ए ओवरब्रिज बनायो अने ओवरब्रिज ना उपर बस मूकी बस मतलब जई अने बस ने रिटर्न थवू पड़े। बस टर्निंग ज न लई सकी एसटी बस सरकारी बस एना उपर जई लोकार्पण थई गयु ओवरब्रिज नु એટલે બસ જાય લોકાર્પણ થઈ જાય ખુલ્લો મૂકવામાં આવે એટલે બધા સાધનો જોઈ એવી રીતે એક સરકારી બસ ઉપર જઈ પણ ટર્નિંગ જ ના લઈ શકી। વિચાર કરો તમે આ એન્જિનિયર કોણ છે? કશું કોઈ વિચાર કર્યો જ નહીં બિલકુલ। હવે એ પૈસાનો ધુમાડો જે થયો એનું શું એનો જવાબદાર છું? હવે શું એને તોડશો? શું એને મોટો કરશો? શું એને સજા કરશો? અને એ પૈસા તમારા મારા ટેક્સના પૈસા થતા નહીં ઉપરથી આ તો સન્માન કર્યું સરસ બનાવ્યો। કિસ નાસી જને યે કરિશ્મા કિયા હે પેલું નહીં પિક્ચર એવી રીતના કોને બનાવી દીધો આવો પુલ એને સન્માન કરો કે જો સરકારી બસ ન વળી શકી બસને રિટર્ન થવું પડ્યું। આ લોકો પેલા ભાઈ હોભળીશું હો મનહરભાઈ પ્રજાપતિ એ બરાબર વિડીયો એમનો હોભળવો પડે જો ટાઢુ બાઢુ વધારીને હોભળે મનહરભાઈ બોલો કો મનહરભાઈ પ્રજાપતિ કાકા બોલો કો એટલે કહું આ દિવાળીમાં આવું કોઈ નહીં કે આ તમને ગિફ્ટ આપું બધા હોભળે રહ્યા અંધભક્તો ગોબર ભક્તો સુધ નહીં રહ્યા એ અંધભક્તો ગોબર ભક્તો સુધ નહીં એ ઢોંગ કરે કે અમે અંધભક્ત ગોબર ભક્ત છીએ એ હાથે કરી નીચા પડે એ સિદ્ધ નહીં એમની એ ખબર પિતાજીએ કોઈ રહેવા જ નહીં દીધી એમની એ ખબર એમને કોઈ મિલો નહીં ચાલતી એટલે અંડરવેર અંદરના નીકરો પહેરો ને ધોતા ગેર શરમ આવે એવા હોય અને 500 રૂપિયા પેટ્રોલ પુરાઈ દીધું આવું કોઈ મોનેમાં આવે જ હોય તમે અંધભક્તો ગોબર ભક્તિ એમ કે 500 રૂપિયા પુરાઈ દીધું એને ખાલી કે તું બતાવતી તાર અંડરવેર બતાવજે નીકર બતાવજે તો તમે નીકર જોજો તો એના કરતા તો ચાઇણી હારી હોય એવો નીકર હોય તો કે અમે 500 એટલે આ બદલ કે ભાઈ રોન શરમ આવા ગયા તો પછી 500-600 પેટ્રોલ પછી કરી એટલે આ મજબૂર આ લોકો હસમુખભાઈ પટેલ ભાઈ છે એન્જિનિયર ની ભૂલ નથી બસ બનાવવાના ની ભૂલ છે સરસ ડોલર નીચે નતો જઈ રહ્યો ડોલર નીચે નથી જઈ રહ્યો રૂપિયો અરે ભાઈ રૂપિયો નથી ગગડી રહ્યો ડોલર ઊંચો જઈ રહ્યો છે એવી રીતે પુલ બનાવવાની મિસ્ટેક નથી એન્જિનિયરની બસ બનાવવાની ભૂલ છે સરસ વેરી ગુડ વિપુલભાઈ વિપુલ પટેલ વૈરાગઢી કોઈ સિંહ પાડ્યો છે તો પાલવજો એટલે આ સિંહ નું શું ગધેડાનું નામ તમે સિંહ પાડ્યું ગધેડાનું નામ સિંહ પાડ્યું સિંહ એટલે શું સિંહ એટલે એ તો જાનવર પણ તમે નોમ કનું સિંહ પાડ્યું હોય એ તો નક્કી કરો સિંહ એટલે શું અસમન તો જોણવા મળ્યું આ જશુભાઈ ના મનહરભાઈ પ્રજાપતિ બે જણ ભેગા થઈને એક દાળ વાતો કરતા હતા આવા બે હતા તે અમારો ઉનાળામાં મેળા થોડો 12 મહિનામાં 3-4 મેળા આવ્યો એટલે મેળામાં આવું હતું સિંહ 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 પછી બહાર બેઠો બેઠો બે જણ કે આ તો સિંહ છે આ તો સિંહ છે આ તો સિંહ રે અમે કીધું શું સિંહ જો અંદર સિંહ છે અમે જોવા છે તેમાં બેટા ગધેડો બતાવ્યો મેં કીધું ભાઈ આ શું કોઈ પછી કે ગધેડાનું નોમ અમે સિંહ પાડ્યું પછી બહાર આવ્યા એટલે મેં આ જશુભાઈ મનહરભાઈ બે ઉભા હતા મેં કીધું તમે શું કહેતા કે અમને તો ભાઈ એને 5-5 રૂપિયા આપ્યા હતા કે તમારે બધોને એવું કીધા જવાનું કે આ સિંહ છે આ સિંહ છે આ સિંહ છે તે અમે કીધા જ હતા અમને 5-5 રૂપિયા મળ્યા અમને એ ખબર હતી ગધેડો અંદર છે એનું નોમ સિંહ પાડ્યું પછી બાજુમાં એવું હતું ઘોડો ગાય છે એ બે જણે આ જશુભાઈ ના મનહરભાઈ પ્રજાપતિ બંને એવું કહ્યા કે એ જોઈ આવો ઘોડો ગાય ઘોડો ગાય છે ઘોડો ગાય છે પછી ઈમો અમે જ્યાં કે આ બે જણ કોઈ જે જ્યાં એટલે ઘોડો ગાય બે બતાવ્યું પછી કીધું કે આ શું એટલે કે આ તો ઘોડો ગાય નથી ઘોડો ગાય છે આ ઘોડો છે આ ગાય છે બીજું શું જોવાનું પછી બહાર આવીને અમને પૂછ્યું કે ભાઈ તમે જેમ કીધું કે અમને 3-3 રૂપિયા આપ્યા તમારે આવું કહેવાનું ગધેડો ગાય છે ઘોડો ગાય છે
એટલે આ બધો નોમ ખાલી ગધેડાનું સી પાડ્યું અને પોચ પોચ રૂપિયા લઈને પ્રચાર કરે, એવું નહીં, પોચ પોચ રૂપિયા લઈને પ્રચાર કરવા. આ મનહરભાઈ પ્રજાપતિ મૂક્યું પોસ્ટ ઘણી વખત સી પાડ્યો હોય છનો જી. ચાલો સિંહ એટલે શું? સિંહ તો જનાવર, જાનવર. તમે જાનવર પાડ્યો? મોદીજી જાનવર? જો મોદીજી તમે સિંહ કહેતા હોય તો મોદીજી જાનવર છે? શરમ કરો લે, તમે મોણ જ સિંહ હે. અને મનહરભાઈ પ્રજાપતિ, તમને તો ગધેડાનો વધારે અનુભવ હોય, તમે તો કોકદાળે રાખ્યો છે. આ પ્રજાપતિઓ જૂના કોક રાખતા એવું મેં હોભળેલું જોયેલું. અમારે એક સબજીભાઈ કુમાર હતા, એક બે ગધેડો રાખતા, પેલો માલ માટલો બાટલો ફેરવવામાં, આખો પાછો કરવામાં, એવું બધું કરવામાં એમને રાખતા. એટલે તમને તો ગધેડામાં જીમો વધારે ખબર હોય. મનહરભાઈ પ્રજાપતિ હું જોઈ રહ્યા છો, બોલો કે આમ પાછળથી તો કોમેન્ટો કરો. એટલા માટે હું ઘણી વખત કહું છું કે દરેક માતા પિતાએ પોતાના બાળકોને પ્રાણી સંગ્રહાલય જરૂર બતાવવું જોઈએ અને દરેક પશુ પક્ષી જાનવરની ઓળખ જરૂર કરાવવી જોઈએ. નાનો બાળકો હોય એમને એક વાર પ્રાણી સંગ્રહાલય બતાવવા જરૂર લઈ જવાનું, ભલે પૈસા ન હોય તો દેવું કરીને એમને પ્રાણી સંગ્રહાલય બતાવો અને દરેક પ્રાણીઓની ઓળખ કરાવો કે આ ગધેડો છે, આ ઊંટ છે, આ ગાય છે, આ સિંહ છે, આ ચિત્તો છે, આ જીરાફ છે, બધી ઓળખ કરાવો. તો મોટો થઈ એ ગધેડાને સિંહ નો સમજ, તમે સમજ્યા મારી વાત ને? એ મોટો થઈને ગધેડાને સિંહ નો સમજ. ચલો, તમામ મિત્રોને ફરીથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, એમના પરિવારજનોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ તમામ મિત્રો માટે, એમના પરિવારજનો માટે લાભદાયી, ફળદાયી, નિરોગી, નિવડા અને મા લક્ષ્મીની હંમેશ માટે તમારા ઉપર કૃપા બની રહે, દિવ્ય દ્રષ્ટિ બની રહે એવી દુઆ પ્રાર્થના અને વંદન ગોગા મહારાજ અને જમના શિકોતર માતાને કરું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન જય કિસાન, શહીદો અમર રહો.